બેસ. હે ભગવાન, મને તો અહીંયા જીવ આવી ગયો છે, જીવ. હવે કે તારી માં તો મરતી ગઈ. યાર હાર તાર બાપાને ભરખી લીધો. હારો ના રે મરી ગયો અને તને મારા પનારે છોડતો ગયો, મારા પનારે. હે ભગવાન, તારા છીન તો કંટાળી ગઈ છું હું. રોટલા દઈ દઈને થાકી ગઈ છું. હાસવી તને તો જીવ લઈ ગયો છો તું તો મારો. મારા છોકરામાં ધ્યાન નથી દઈ શકતી હું. જો તું આઈને રહીને તો મારે તને જમીનમાં બધાય ભાગ દેવો પડશે. મારા છોકરાને કાંઈ નહીં વાહે વધે. તંગ આવી ગઈ છું. કોઈ ભારતું તો નથી ને મને. કંટાળી ગઈ આનાથી તો હું. આ તો દઈલી આઈલી આવે છે. આને હું શું જવાબ આપીશ? કઈક ગોટારા વાળી દઈશ. એલી સુમલી, એ તું આમ છે જઈતી? એ કાઈ નહીં, એ ડોબાની નજર કરવા આવી હતી હું તો. એ બેરા, એ તમને કાઈ લાગ્યું? એ મને લાગે હે કાઈ ડાયડમાં કારું હોય ને એવું લાગે હે કે ડોબા નજર કરવા આવી. ડોબા તાન મારી માન છે નહીં. નથી હાથમાં હોટો કે નહીં કાંઈ. આ કેવા ડોબા? એ મને તો લાગે હે ઓલા છોકરાને છેક મૂકવા આવી લાગે. હમણાં આપણે બર્તન કાપવા આયા, અહીંયા બર્તન કાપતા હતા ત્રણ દી હાથમાં છોકરો લઈને નીકળી હતી અને અત્યારે છે ને એમ કે હું ડોબા સારવા જઈતી. તો બેરી જવાનું જરૂર છે હો. એ આ છોકરાને જ નહીં મૂકી આવી હોય ને. એ હા હો બેરી, મને એવું જ લાગે છે. હાલ આપણે કંઈક જઈ ગામમાં અને રેખલીને એને કહી. એ બેરા, યા પારો આયા નાખ દઉં અને ઈ માવતર વગરનો બિચારો છોકરો શા જાય છે આયા ખડીમાં. એ હાલો કાયો કા રેખલીને ઈની કાકીને હાથ કરી આવી આપણે અને ગામડાને. એ હાલો, એ હાલો કાયો કા. હા મારી દીકરી, હું બધું જાણું છું. તારી માએ મારા દીવા અને અગરબત્તી અખંડ રાખી છે. મારી દીકરી, તારું વાળ પણ વાંકો નહીં થવા દઉં. અને તારા કાકીની કરમની સજા તો હું નકથી વાવને મેલડી આપીશ. અને જેવું કોઈ ન કરે ને એવું હું મેલડી કરું. હું રીજુને તો રાજ આપી દઉં અને ખીજોને તો ખેદાન મેદાન કરી નાખું. હો આવું છું મારી દીકરી, હું આવું છું. તારા રોગને તો હું પલ વારમાં પી જાઉં. છોડ્યું. યા છોડ્યું ક્યાં આવી છે? ક્યાંય દેખાતી નથી. મને તો ઉપાડી થાય છે. યે ભગવાન, મારી છોડ્યું ક્યાં આવી છે? હું તો ગોતીને થાકી, પણ આ વગડામાં ક્યાંય છોડ્યું જ નથી મળતું. એ દયા બેન, મારી છોડ્યું ક્યાં આવી છે? એ સુમી, એ તું ઉપાડી કરમાં. એ તારી જેઠની છોડ્યું જડી જશે. એ તને તારા મેરડીમાં ઉપર ભરોસો હે ને, એ તારી મેરડી માને યાદ કર એટલે ઈ જડી જશે. હે ભગવાન, એ દયા બેન, એ પણ મને છે ને મારી છોડ્યુંની બહુ ઉપાધી થાય છે. જેદુના મારા જેઠને જેઠાણી ગયા ને તેદુની મારી દીકરીઓની જેમ રાખી છે. મને મૂડી કરતા મારું યાદ વાલું છે. હવે સાની રહી જા અને રોવું નથી. એ હાલ ઓલા બધા આગળ વઈ જા, આગળ ગોતવા જઈ.
ચડી જશે. મારી છોડ્યું જ્યાં હોય ત્યાં એની રક્ષા કરજો. આ રેખલીને તો જરાય દયા ય ન આવી. છોડ્યુંને ક્યાં લઈને ગઈ હશે? એ હાલ ગાયો ગાવે. હવે તો જ્યાં મેલડીમાં લઈ જાય ને ત્યાં જઈશું. અરે મારી દીકરીઓ ઊભી રહી જાઓ. તમે કોણ હો? અરે મારી દીકરી તે મને ન ઓળખી, તે મને બોલાવી એટલે જ હું મેલડી આવી. તમે મેલડીમાં હો? હા મારી ઢીંગલી, હું જ મેલડી છું. તમને ખબર હે મારા કાકીરાને મને આ રોગ થયો ને એટલે અમને બે બોનું ને આંખે પાટા બાંધીને એમ કીધું કે હાલો બેટા સરપ્રાઈઝ દો, હાલો બેટા સરપ્રાઈઝ દો. એમ કરીને અમને આ જંગલમાં લાયા અને અમને મેગીને વહી જાય એમ કીધું ઘરે ન આવતું નકર કાઢો ગારીને દાટી દે. અરે મારી ઢીંગલી, હું તો બધુંય જાણું છું. અરે મારી ઢીંગલીઓ, તમે આ રસ્તે હાલવા માંડો. તારા નાના કાકા અને તારી નાની કાકી તમને ગોતતા આવશે અને તમને જીવનમાં ગમે ત્યારે દુઃખ પડે ને આ મેલડીને યાદ કરજો. હું પલવારમાં તારા હકલે દોડતી આવીશ મારી ઢીંગલી. એ બોન, એ મારો રોગ મટી ગયો. એ માતાજી, એ મારો રોગ મટી ગયો છે. હા મારી દીકરી, અરે મારી દીકરી આ રસ્તે જા. તારા નાના કાકી અને તારા નાના કાકા તને ગોતે છે. એ હાલ બોન, એ આપણે નાના કાકા ને નાના કાકી ગોતે. એ નાના કાકા, એ નાના કાકી તમે ક્યાં હો? જે કોઈ મારા તાનાને મનથી દીવા ધૂપ કરશે ને એના હું આવા ધારેલા કામ કરીશ અને જેવું કોઈ ન કરે એવું હું મેલડી કરું હો. ટિંકુ ભાઈલા, ટિંકુ ભાઈલા તું ક્યાં હો? ટિંકુ ભાઈલા, એ ભાઈલા, એ છોડી બટા, ટિંકુ આય છોડી બટા ઊભી રે. આય પા, આય પા. એ છોડી કે આના મા બાપ જોયા હે આ છોકરો કિસ્સા કરતો તો. એ દાદીમાં મારો ભાઈલો એ મારા મા બાપ નથી. હાલે હાલ. ભાઈલા તું ક્યાં હતો? તને ખબર હે તારી બોન તને ગોતી ગોતીને ભાગી. એ દાદીમાં, હે આ દાદીમાં ક્યાં ગયા? દાદીમાં, એ બેન, એ બેન, બેન, એ મારો ભાઈલો જડી ગયો બેન. એ બેન, એ બેન મારો ભાઈલો જડી ગયો. એ બટા, તાર ભાઈ જડી ગયો? એ બટા સાથે જડ્યો? એ બેન, એ કોક આયકણ દાદીમાં આયા તા ને એને એમ કીધું કે આયલો આ છોકરાને. બટા, એ તો કોઈ નહીં, આમાં મેલડી જ હોય. એ મેલડીમાં તમે એક દાદીમાનું સ્વરૂપ લઈ અને આ છોડીને એનો ભયલો દીધો. એ બટા, તું તો બહુ ભાગ્યશાળી હો કે તને મેલડી માના દર્શન થયા. હે માં મેલડી, આવા ગરીબની વારે આવજો માં અને બધા તમારા ભક્તોની આવીને આવી રક્ષા કરજો માં. એ બટા, એ તમે બે ભયલા હો ને, તારો ભયલો ને તું આજથી મારા ભેગા રહેજો. મને ખબર છે કે તમે હને દુખી બહુ હો, પણ આજ પછી તમે દુખી નહીં થાવ. હાલ બટા, સાનો રહી જા બટા. આજથી તને માં મેલડીએ તને ગોતીને દીધો ને, પણ આજથી તો મારો દીકરો. બસ લે મારા લાલ, સાનો રહી જા. હાલો હવે અમારા ઘરે હાલો. તમે હવે આજ પછી ક્યાંય ન રહેતા. આજ પછી તમે હે ને મને માં કીજો. સાનો બટા, હાલો હાલો હાલો.